गुड मॉर्निंग फ्रेंड्स, केम छो विद्यार्थी मित्रों। हवे आपणे चेप्टर नंबर 17 बराबर छे आ काव्यने आपणे समझवाना छे। मित्रों आ काव्य एकदम गुड शब्दोमां लखायेलो होवाथी एने बराबर तमे ध्यान राखीने समझजो तो ज समझाय एवुं छे। बराबर छे, मेळो आपो तो हम जानते हैं कि भाई वनिता विश्राम में जिस प्रकार से मेला लगता है, आप मेड़ो एटले तो खबर ज हशे। मित्रों मेड़ो आपो तो एटले के तमे जाणो छो के भाई लोकोनो आनंद उत्सव नो जे रूपक छे, एटले के मेड़ो एटले एक एवा प्रकार नो वस्तु छे के लोको आनंद उत्साह माटे जाय छे। बराबर छे, ए मेला मां जाय छे अने जे के ज्यां लोको घणो मळे छे अने त्यां मेड़ो होय छे। जिस प्रकार से वनिता विश्राम में हमारे सूरत में भरदा है, उसी प्रकार का मेला मेड़ो आपो तो, यानी कवि ने यहाँ अलग प्रकार से भगवान से जिंदगी मांगी है कि भाई मेड़ो आपो तो, इतले कि मने एवो एवो जीवन आपो कि हूँ दरेक पड़े आनंदित रहूँ, दरेक पड़े मने भगवान एवं के जे वधारे पड़ता लोको मळे छे अने तेमा आनंदित थाय छे तेवी ज प्रकारनो मने मारो जीवन आपो। फरी पछी हूँ एकलो होऊं के पछी घणा बधा लोको होय, मेळो होय के एकलता होय, मित्रो आ बरोबर तमने पोयम समझावीश, एटले ध्यानथी तमे आ पोयमने बराबर। आपणे कविनो परिचय मेळवी लईए। मित्रो हरिंद्र दवे, कविनुं नाम शुं छे? हरिंद्र दवे। हवे आ जे हरिंद्र दवे छे, कवि अने पत्रकार एवा श्री हरिंद्र जयंतीलाल दवे नो जन्म, कवि बराबर श्री हरिंद्र जयंतीलाल दवे नो जन्म कच्छ जिल्लामां आवेला खंभरा गाममां थयो हतो। कवि नो जन्म क्यां थयो छे? बराबर कच्छमां आवेला खंभरा गाममां एमनो जन्म थयेलो छे। साहित्य प्रकार छे गीत। बराबर मेळो आपो तो काव्यना कवि छे हरिंद्र दवे, એમનો જન્મ કચ્છ જિલ્લામાં આવેલા ખંભરા ગામમાં એમનો જન્મ થયેલો છે। ઓકે, હવે આ કવિ એવા સમર્થ સાહિત્યકાર છે કે સમર્થ એવા કવિ છે કે એમના શબ્દો છે તે ગૂઢ છે, જલ્દી સમજાય એવા નથી મિત્રો। અને આ ખરેખર જે આ કવિ છે એમણે સુંદર મજાના અનુવાદ ક્ષેત્રે, સંપાદન ક્ષેત્રે નિબંધો લખેલા છે, નાટકો લખેલા છે, ગીતો લખેલા છે, બરાબર એમના કાવ્ય સંગ્રહો એટલા બધા છે કે તમે યાદ આવ્યા, માર્ગે મળ્યા, શ્યામ એમના કાવ્ય સંગ્રહો છે। આ અલગ પ્રકારની એમની રુજુ અને મધુર વાણીમાં માધુર્ય સાથે વ્યક્ત થયા છે। મિત્રો આ સમર્થ એવા કવિ છે આપણા। હવે આ સાહિત્ય સેવા માટે એમને રણજીતરામ સુવર્ણચંદ્રક પણ મળેલો છે। ગઝલ સંગ્રહ હયાતિ માટે દિલ્હી સાહિત્ય અકાદમીનું પારિતોષિક પણ એમને મળેલું છે। કબીર સન્માન દ્વારા એમની સાહિત્ય પ્રતિભાને પુરસ્કારવામાં આવેલી છે। મિત્રો હવે આ મેળો આપો તો એ ગીત રચના છે અને એમને બરાબર દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ એમને પ્રાપ્ત થયેલો છે। હવે મિત્રો આપણે મેળો આપો તો એટલે શું કહેવા માંગે છે કવિ તેના વિશે આપણે થોડુંક સમજીએ મિત્રો। કે ભાઈ મેળો આપો તો એટલે યાની મેલે કો થોડી લેના હૈ હમકો, તો ઇસ પ્રકાર સે લેકિન કવિ ને મેળો કા ક્યા રૂપક દિયા હૈ, એક આનંદ કા, કે અમારા જીવન એક એક પ્રકાર કા બને, અમારા જીવન ઇસ પ્રકાર કા બન જાય કે જિસમે હર પલ આનંદ હી આનંદ રહે, દુખમય જીવન હમારા નહીં રહે, એસા જીવન કવિ ને પ્રભુ કે પાસ માંગે। હરિન્દ્ર દવે સુંદર મજાનું કાવ્ય છે મિત્રો, જલ્દી સમજાય એવું તમને નહીં હશે પણ સમજાઈ જશે મિત્રો, ધ્યાન આપશો તો બિલકુલ સમજાઈ જશે। જીવનના સામાન્ય સ્થિતિ સંયોગો એવા હોય છે કે જે અમુક લોગ હમ જાનતે હૈ કે બહુત સારે લોગો મેં ભી લોગ કભી કભી કોઈ એસે લોગ હોતે હૈ જો આનંદિત નહીં હોતે, ઉત્સાહિત નહીં હોતે, એકદમ નિરાશ રહેતે, લેકિન કોઈ કોઈ લોગો કો એકલતા યાની અકેલા ઇન્સાન મેં બહુત ખુશ રહેતા, ऐसे भी लोगों की यानी इस प्रकार की खासियत होती है, इस प्रकार का स्वभाव होता है कि तो बहुत सारे लोगों में भी लोग कोई कोई लोग एकदम आनंदित सहित नहीं होते और बहुत अकेलेपन में भी
इस प्रकार की खुश होती है। तो कवि ने यहाँ बहुत अच्छी तरह से ये पोएम को गाया है और समझा है। कवि इस प्रकार की बात करते हैं कि भाई जीवन की सामान्य स्थिति संयोग देव हो, यानी जीवन के इस प्रकार का होता है कि मनुष्य एकलता अनुभवे त्यारे टाणू। भाई एकलता यानी खुद अकेले है तो भी टोड़ू जीवो आनंद, यानी जहां बहुत सारे लोग मिलते हैं उसको हम क्या कहते हैं टोड़ू, यानी बहुत सारे लोग मानव समुदाय को हम क्या कहते हैं टोड़ू। तो इस प्रकार का बराबर टोड़ू मले तो आनंद हरिंद्र जेवा समर्थ कवि ने लोक जीवन व्यवहार ने बात मंजूर, यानी बहुत सारे लोग मिलते हैं तो वही आनंद होता है हम लोगों को दिखावा करने के लिए कि भाई हमारे पास वो बहुत लोगों को मिलते हैं। तो इस प्रकार का हम लोगों को बहुत सारे लोगों के बीच आनंदित भी होते हैं और बहुत सारे लोग ऐसे भी होते हैं कि बहुत सारे लोगों में वो खुश होते नहीं। एकलता आपो तो बराबर अने संत के कवि नीचे, यानी संत और कवि लोग जो होते हैं वो अकेले में भी बहुत सारे लोग में आनंद मिलता है, उसी प्रकार का आनंद वो अकेले में भी लेते और ऐसे लोगों को एकलता भरी भरी लगे, यानी वो लोगों को भी अकेले में भी वो बहुत सारे आनंद उठाते रहे और इसी प्रकार से बराबर केटलक ने टोड़ू पीड़ा आपे छे। टोड़ू यानी बहुत सारे लोगों का समूह, उसको हम क्या कहते हैं टोड़ू। तो कि केटलक लोगों ने टोड़ू पीड़ा आपे छे, यानी बहुत सारे लोग किसी के घुटन होती है बहुत सारे लोग से, तो ऐसा स्वभाव होता है उस लोगों को दुख देते हैं। आ अनुभव सापेक्ष छे, लेकिन कवि ने क्या कहा है कि चाहे बहुत सारे लोग हो या अकेले हो, लेकिन जीवन के हर पड़ में यानी हर एक स्थिति में कोई भी स्थिति आ जाए लेकिन उसमें अगर खुश रहे तो ऐसे ही इंसान को कवि ने मानवी कहा है, यानी मनुष्य खरे अर्थ में कहा है जिनमें सब सत्संग सर्व समावेशक बनते हो बराबर व्यवहार जगत में, यानी ऐसे लोगों के साथ उसका संसर्ग यानी सत्संग उसको मिलना हमारे लिए खुशी होती है। तो ऐसे ही लोगों के साथ व्यवहार जगत में खुशी बराबर मनुष्य ने मानवा कवि ने मामना मुमड़ावानु जरूर जन आपी हरिंद्र एक नवो राजी दे। फ्रेंड हवे आ पोएम नो इंट्रोडक्शन आपणे थोड़ुक करी लई बराबर। जीवनना सामान्य स्थिति संयोगो तो एवा होय छे कि जेमा एकलो मनुष्य एकलता अनुभवे त्यारे टोड़ू, यानी जीवन का वास्तविक रूप ऐसा है कि मनुष्य जब एकलता अनुभवे त्यारे टोड़ू, टोड़ू यानी समूह मेड़ा जीवो आनंद माने छे। टोड़ू जब बहुत सारे लोग मिलते हैं तो एक आनंदित हो जाते हैं, जिस प्रकार से मेले में जाते और खुश हो जाते हैं इसी प्रकार के हरिंद्र जेवा समर्थ कवि लोक जीवन व्यवहार की आवात मंजूर थी। लेकिन कवि इस प्रकार का मानते नहीं, संत के कवि ने जेम एकलता भरी भरी लागे छे, यानी संत और कवि को उनके अकेलापन को भरी भरी लगती है, यानी उसको बहुत पसंद आता है। केटलक ने टोड़ू पीड़ा आपे छे, यानी कितने बहुत सारे लोगों को એટલે કે કેટલાક લોકોને ટોળું બહુત સારા માણસોનો સમૂહ હોય તો કેટલાક માણસોને તે પીડા એટલે દુઃખદાયક બને છે। આ અનુભવ સાપેક્ષ છે, તે જીવન રસ્તી સબર છે, તે કોઈ પણ પરિસ્થિતિમાં આનંદમગ્ન હોય છે, એટલે કે કોઈ પણ આ આપણો મેઇન સેન્ટેન્સ છે મિત્રો, કહેવાનો કવિનો આશય જ આ છે। બરાબર છે, આજ મેઇન ઇમ્પોર્ટન્ટ જે તમારે કોમામાં કર્યું છે, આજ મેઇન આપણો કવિતાનું હાર્દ છે કે કોઈ પણ પરિસ્થિતિમાં આનંદમગ્ન હોય છે એવો જ માનવી ક્યારેક ખરે ટાણે ખરા અર્થમાં માનવી છે। ઓકે મિત્રો, આજ આ પોયમનો કહેવાનો અર્થ છે કે બરાબર મને આનંદ મારું જીવન મને મેળા જેવું આપો, મેળો આપો તો બરાબર સત્સંગ સારો સમાવેશક બનતો હોય છે। व्यवहार जगत ना विविध हाथोकार रूपको द्वारा उद्दात दिलेर मनुष्य नी खूबी ने मानवा ममड़ावानु उजेरु इजन आपी हरिंद्र एक नवो राह छींदे छे, એટલે કે હરિન્દ્ર દવે इस प्रकार का एक नया राह छींदते हैं।
बराबर फ्रेंड हवे आ पोएम ने आपणे समझवाना छे मेळो आपो तो एक मानवी ने छे फ्रेंड अहीं मानवी कोने कह्यो छे तो ये जो इंसान कहा गया है मानवी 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 व्यक्ति एटले केवो के जे दरेक पड़े कोई पण स्थिति में कोई पण परिस्थिति में ये दरेक स्थले आनंदित रहे एवं व्यक्ति ने मानवी कहो मेड़ो एटले जीवन कवि एम कहे छे कि मेड़ो आपो तो एक मानवी ने सम ले के मेड़ो आपो तो एक मानवी ने सम अने टो एकलता आपो तो टोड़े यानी एकलता मतलब अकेलापन जो देंगे तो आप टोड़े एटले के टोड़े जैसा आनंद यानी जीवन कहना कवि ये चाहते हैं कि पहली दो लाइन में कहा गया है कि भाई भाई मेड़ो आपो तो एक मानवी ने सम એટલે કે હરેક પડે ખુશ રહે એવા વ્યક્તિ સાથે સંગ એટલે કે એમની સાથે આપજો મેળો અને એકલતા આપો તો ટોળે યાની એકલતા મે જિસ પ્રકાર કા આનંદ મિલતા હે કોઈ કોઈ ઇન્સાન કો સંત ઓર કવિ કો એકલતા બહોત ભરી ભરી લગતી હે પ્યારી લગતી હે તો ઉસી મે ભી ટોળા પ્રકાર એટલે કે ટોળા નો જીવો આનંદ મળે એવા પ્રકાર નો આપજો બરાબર યાની યહાં એકલતા ભી બરાબર આનંદિત સ્વરૂપ હે और टोड़ा भी आनंदित स्वरूप है मतलब दोनों में आनंद लेने वाला इंसान मानवी कहा गया है तो मेड़ो आपो तो एक मानवी है जीवतर आपो तो एवु आपो जीवतर आपो तो एवु आपो એટલે કે જીવન આપો તો એવું આપો કે શ્વાસ જીવતર આપો તો એવું આપો એટલે કે જીવન આપો તો એવું આપો કે શ્વાસ એના કેફના કશું બને થોડે શ્વાસ એટલે કે જિસ પ્રકાર સે હમ હર પલ હમ બ્રીથ લેતે હે એટલે કે શ્વાસ લઈએ છીએ તે જ પ્રકારે દરેક ક્ષણે કેફ એના કશું બને થોડે એટલે કે કશું ભી જેવો કે પહેલે કે જમાને મેં જો કશું ભી પીતે થે આપકો પતા હોગા કે અભી जो वाइन पीते हैं उसी प्रकार से पहले के जमाने में कसुंबी पीते थे तो के कसुंबी नो जीवो नशो होय छे तेवो ज मने कैफ चढ़े आ दरेक प्रकारे आनंदित रहेवानो एवो कैफ चढ़े के जेव प्रकारे आपणे श्वास लईए छे तेवी ज प्रकारे कैफ एना कसुंबीने ढूंढे तरता नो आवड़े लगार अने तकतकता तड़का नो दरियो ललकारे तरता नो आवड़े के जीवन मां मने मारा रस्ता पर यानी तैरने को नहीं आता है जीवन एक संघर्षपूर्ण है लेकिन फिर भी ये संघर्ष नो मने जी बराबर संघर्ष में ही जीवन में तड़का नो दरियो ललकारे तड़को मतलब संघर्ष में ही जीवन बराबर सामने ऐसी स्थिति आ जाए कि ऐसा संघर्षपूर्ण जीवन क्यों ना हो फिर भी मैं आनंदित रहूं फिर भी मैं आनंदित रहूं उसका अर्थ ये है તરતા ના આવડે લગાર ને તકતકતા તડકાનો દરિયો કવિને કોણ બોલાવ્યો છે તો સંઘર્ષમય જીવન તકતક તો તડકો તડકો યાની ધૂપ દરિયો લલકાર યાની સામે સંઘર્ષમય સ્થિતિ ક્યો ન હો ઉસકે સામે લડના ક્યો ન હો થાકેલી આંખો અંજાતી નથી તોય થાકેલી આંખો અંજાતી નથી તોય યાની બરાબર ઇસ પ્રકાર સે स्थिति से लड़ते लड़ते मेरी आंख थक जाए तो भी तो ही थोड़ा मृग जड़ चढ़के छे मजेदार है यानी इनकी स्थिति के सामने मेरा कोई उपाय नहीं रहे फिर भी मुझे कहीं कहीं ऐसी आशा आपको पता होगा कि मृग जड़ यानी मृग जड़ मतलब हम समर में हम चलते हैं कि भाई किस प्रकार से यानी रोड पे हमको इस पानी नहीं होता है फिर भी पानी का आभास होता है उसको हम क्या कहते हैं मृगजड़ जिस प्रकार से हम कच्छ के रण में जाते हैं बराबर तो कच्छ के रण में हमको दूर से पानी होने का आभास होता है उसको हम क्या कहेंगे मृगजड़
हमको पानी होने की जो आशा होती है उसी प्रकार से बराबर कोई प्रकार का ये संघर्ष में स्थिति में लड़ने से पूरी आंख थक जाए, फिर भी मुझे मेरी आंखों में थोड़ा यानी आशा के किरण हो ऐसा मृगजड़ चढ़के छे मझधार, एक यार एक मृगजड़ जेवो आभास थाय बराबर। कवि ने मझधारे सानो आभास थाय छे तो मृगजड़ नो बराबर। आवी रीते तमारे बराबर जवाब आपवानो रहेशे। टीपे थी पाऊ तो धराओ साव तरस्यो हूं, એટલે કે આનંદની એક નાની નાની ક્ષણ મળે તો હું ધરાઈ જાઉં, સાવ તરસ્યો હું, એટલે કે હું આનંદિત જીવનથી હું તરસ્યો હું, રહી ગયો છલકાતી છોડી, યાની ઇતના જ્યાદા આનંદ પ્રાપ્ત કરના થા લેકિન મેને લિયા નહીં, રહી ગયો છલકાતી છોડે, એટલે કે આનંદિત જીવન થા उसमें मैंने आनंद लिया नहीं, लेकिन अब मुझे ऐसा जीवन देना कि भाई मुझे आनंदित हर पल रहे। सुनी बोपोरनिया एकलता एकलता बोली अकड़ाओ, सुनी बोपोर यानी मेरा जीवन ऐसा आनंदित नहीं है, उसमें आप इस प्रकार से मुझे बोलो मत, यानी इस प्रकार से मुझे निराश मत करो। सुनी बोपोर यानी जीवन सुना है उसमें एकलता एकलता, यानी एकलता एकलता बोली अकड़ाओ, यानी आनंद नहीं है ऐसा बोल बोल के अकड़ाओ नहीं। उगती सवारना डोहड़ाता रंगमा, यानी कभी एक नई आशा आएगी और नई सुबह इस प्रकार से होगी। उगती सवारना डोहड़ाता रंग, यानी सुबह होती है उगती सवारना ढोड़ाता रंगमा, એટલે કે નવી કોઈક આશા આવીને આનંદમાં કેવીક નવી કઈ આશા આવશે, ઢોળાતા રંગમાં જો થોડી આ સાંજ ઘૂંટી લાવો। તો કવિ શું કહે છે કે સવાર અને સાંજમાં કવિ શું સામ્ય જુએ છે તો રંગોનું સામ્ય જુએ છે। મિત્રો આ ક્વેશ્ચન તમારે આવશે, કોઈએ ના હોઠે અડાડ્યું અમૃતને કોણ હવે આકાશે ડોળે, એટલે કે આ જીવન રૂપી અમૃત છે, આ આપણને જે જીવન મળેલું છે તે એકદમ ઉત્સાહિત અને આનંદિત જીવન જીવવું જોઈએ એવું કહેવા માંગે છે કે આ જીવન રૂપી અમૃત છે બરાબર, એને કોઈએ ઓળખ્યું નહીં, કોણ હવે આકાશે ડોળે। હવે આ વાત કોને સમજાય મિત્રો, જે સમજે તે સમજે, જીવન હંમેશા માટે આનંદમય હોવું જોઈએ એવું હરીન્દ્ર દવે કહે છે બરાબર। કાવ્યનો અર્થ જ એવો છે, ગુણ છે સમજાયો નથી, પરંતુ આ કાવ્ય એક જ વસ્તુ કહેવા માંગે છે કે સ્થિતિ ગમે તેવી હોય, સંઘર્ષમય સ્થિતિ કેમ ન હોય, કોઈ રસ્તો કોઈ ઉપાય બચ્યો ન હોય તો મૃગજળ જેવી આશા ઉત્પન્ન કરે બરાબર। ભલે એકલતા આપો કે ટોળું, યાની મેળો આપો, મેળો આપો તો એક માનવીને સંગ, એટલે માનવીને એવા જ અર્થમાં કહ્યું છે કે જે હર પડે હર સ્થિતિમાં હરેક પરિસ્થિતિમાં ખુશ રહે આનંદિત રહે એવા જ વ્યક્તિને કવિ અહીં માનવી કહ્યો છે। કવિ કેવા પ્રકારની બરાબર એકલતા માંગે છે તો ટોળા જેવી એકલતા માંગે છે। જીવતર આપો તો કેવું, એટલે કે જીવન કેવું આપવા માંગે છે તો કે શ્વાસ એના કસુંબીને ડોળે, એટલે કે દરેક ક્ષણ જે પ્રકાર છે શ્વાસ લઈએ છીએ તે જ પ્રમાણે દરેક ક્ષણે ક્ષણે બરાબર કેફ એને કસુંબીના, એટલે કે કસુંબી જેવો નશો એને આનંદ નો હોય એવું કવિ માંગે છે। તરતા ના આવડેલા ગાર ધકધકતા તબકાનો દરિયો લલકારે, કવિ એમ કહે છે કે ભલે સંઘર્ષ સામે સામનો કરવાની શક્તિ કેમ ના હોય બરાબર, સંઘર્ષ કેમ ન પોકારે, પણ બરાબર તો એવી કોઈ પણ પ્રકારની સંઘર્ષમય સ્થિતિ હોય તો તેમનો સામનો કરવાની શક્તિ આનંદિત રહીને આપજે। થાકેલી આંખો અંજાતી નથી તો થોડા મૃગજળ ઝળકે છે મંદાર, એટલે મધારમાં કવિને સોનો સાનો ભાસ થાય છે, મૃગજળનો ભાસ થાય છે। ટીપેથી પાઉ તો ધરાવ સાવ તરસ્યો હું, રહી ગયો છલકાતી છોડે, એટલે કે ભાઈ આ આનંદનો કેફ જે છે બરાબર, એક થોડું આનંદ મને મળી જાય તો પણ હું ધરાય જાઉં અને તો બી મેં ખુશ હો જાતા હું। સુની બપોરની આ એકલતા એકલતા બોલી અકડાવ,
ઉપતી સવારના ઢોળાતા રંગમાં જો થોડી આ સાંજ ઘૂંટી લાવો, એટલે સવાર અને સાંજ નો રંગ નું સામ્ય છે તેવો એવા પ્રકારનો આનંદ, ભલે સવાર હોય કે સાંજ હોય, બરાબર, સુખ હોય કે દુઃખ હોય, ઉગતી સવારના ઢોળાતા રંગમાં, યાને સુબહ જિસ પ્રકાર સે આનંદ લેતી આવતી, સે પ્રકાર સે કોઈએ ના હોઠે અડાડ્યું અમૃતની કોણ હવે આકાશ, કે આ જીવનમાં જે આનંદ છે, જીવનને ખુશાલ રહેના ઉસી પ્રકાર કા જો જિંદગી થા, વો કોઈ પહેચાનતા નહીં હૈ, ફેર બાદ મેં જો અસલી ચીજ હૈ વો પહેચાનતી નહીં હૈ, કોણ હવે આકાશ સે ઢૂંઢે, જબ સંધ્યા ઢળ જાતી હૈ, અબ ઉમ્ર હો જાતી હૈ, ફેર બાદ મેં આનંદ સા લેને કા કોઈ મોકા નહીં હૈ, કવિ એસા કહેને કો ચાહતે હૈ, ઇસી પ્રકાર કા હમારા પોએમ હૈ ફ્રેન્ડ, બરાબર, સંગ એટલે સોબત, કેફ એટલે નશો, કસુંબો એટલે પાણીમાં ઢોળેલું અફીણ, પહેલે ફ્રેન્ડ પહેલે કે જમાને મેં ઇસ પ્રકાર કા વાઇન કી જરા ઉપયોગ કરતે થે, મજદાર એટલે પ્રવાહની મધ્યધારા, બરાબર, કેફના કસુંબાને ઢોળવા એટલે આનંદમાં રહેવું, તલ્લીન રહેવું, ફ્રેન્ડ મેં બાર બાર એ ચીજ સમજાવી હે આપકો, બરાબર છે, નીચેના પ્રશ્નોના એક બે એક વાક્યનો ઉત્તર લખો, પ્રવાહની મધ્યે કવિને શેનો ભાસ થાય છે, તો પ્રવાહની મધ્યે કવિને પ્રવાહની મધ્ય કવિને શનો ભાસ થાય છે મૃગજળની, કવિ કેવું જીવન ઈચ્છે છે, તો કવિ એવું જીવન કે દરેક પડે દરેક સમયે બરાબર આનંદિત રહી શકાય એવું જીવન કવિ જુએ છે, સવાર સાંજ વચ્ચે કવિ શું સામે જુએ છે, તો રંગોનો કવિ સવાર અને સાંજ વચ્ચે શું સામ્ય જોઈએ છે, તો રંગોનો, બરાબર, આ પ્રકારે તમારે આ ક્વેશ્ચન કરી લેવાનો છે મિત્રો, શોર્ટ ક્વેશ્ચન છે, બરાબર, હરેક પડે કવિ કેવું જીવન ઈચ્છે છે, તો કરી હરેક પડે, બરાબર, ટોળા, બરાબર, મેળો આપો તો માનવીને સંગ, ટોળા આપો તો એકલ, બરાબર, એકલતા આપો તો ટોળે, આ પહેલું સેન્ટેન્સ આપણું છે તે એનો જવાબ છે, ટોળા વચ્ચે એકલતા સમજ સ્પષ્ટ કરો, ટોળું એટલે ઘણા માનવીનો સમૂહ, બરાબર, ટોળું એટલે ઘણા બધા માનવી જે મેળો મળે છે તેવા વ્યક્તિઓ એને ટોળું કહેવાય, અને એકલતા એટલે એકલું, પણ કેટલાક વ્યક્તિઓને ટોળું આનંદિત આપે છે, બરાબર, અને કેટલાક વ્યક્તિઓને ટોળામાં પણ આનંદ મળતો નથી, જ્યારે કેટલાક વ્યક્તિને એકલતા ખૂબ દુઃખદાયક બની રહી એનું પ્રતીક છે, પરંતુ કેટલાક વ્યક્તિઓને સંત અને કવિ જેવા વ્યક્તિઓની એકલતા પણ ભરી ભરી લાગે છે, અને કેટલાક વ્યક્તિઓને ટોળું પણ પીડા આપતું હોય છે, પણ દરેક પડે દરેક સમયે દરેક વખતે કોઈ પણ પરિસ્થિતિમાં માણસ બરાબર આનંદિત રહી એને જ કવિએ ખરા અર્થમાં માનવી તરીકે ઓળખ્યો છે, કવિ સી અકળામણ અનુભવે છે, તો કે કવિ એમ કહે છે કે મનુષ્ય જીવન દરેક પ્રમાણે આનંદિત રહેવું જોઈએ, એ પ્રકારનો આનંદિત રહેવું જોઈએ, બરાબર, મેળો આપ્યો તો કવિના મનોભાવ, બરાબર, કવિ કોનો સંગાત ઈચ્છે છે, સંગાત ઉચ્છે કવિની કલ્પના સ્ત્રીથી કોઈ કહે છે મિત્રો, આમાં બરાબર ક્યારેક આ લોંગ ક્વેશ્ચન પૂછાય છે, તમારે આ ક્વેશ્ચનને તમારે કરવાનું રહેશે, ઓકે ફ્રેન્ડ, અહીંયા આપણે આ કાવ્યને પૂર્ણ કરીએ છીએ, ઓકે, તમારા તમામ પ્રકાર